નમસ્કાર મિત્રો, ધોરણ 8 વિષય સાવી પાઠ 8 ભારત વર્ષની ભવ્યતા પાઠ 1 પાષાણથી લઈને આ લગભગ 8મી સદી સુધીના પ્રાચીન ભારતના ઇતિહાસનું આપણે અધ્યયન કર્યું. વિભિન્ન કાળની સંસ્કૃતિ અને શાસકો વિશે આપણે માહિતી મેળવી. ભારત એક ઉપખંડ જેટલું મોટું રાષ્ટ્ર છે. પ્રાચીન કાળથી અનેક જાતિ પ્રજાતિ સમૂહ આ દેશની સમૃદ્ધિથી આકર્ષાઈ દેશમાં આવતા રહ્યા છે, જેના કારણે ભારતીય સંસ્કૃતિમાં વિવિધતાનો સંગમ રચાયો છે. જવાહરલાલ નહેરુ, જેને વિવિધતામાં એકતા કહે છે, તેવા આ મહાન દેશની કલા અને સ્થાપત્ય સમાજ જીવનની આપણે માહિતી મેળવીશું, જેનાથી પ્રાચીન ભારતની પ્રજામાં ગૌરવશાળી વારસાની આપણને માહિતી મળી શકે. પ્રાચીન ભારતમાં ખેતી. આપણા દૈનિક જીવનની મોટા ભાગની ખોરાક માટેની તેમની વપરાશી વસ્તુઓ આપણે ખેત પેદાશમાંથી મળે છે. ખેતીની શરૂઆત પ્રાચીન ભાગમાં થઈ હતી. તે સમયે પણ ખેતી માટે વિવિધ ઓજાર અને સિંચાઈની વ્યવસ્થા હતી. પ્રાચીન સમયમાં ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા જેવી ખેતી થતી. ઓજારો કેવા હતા? તો ઓજારો હડપ્પા સંસ્કૃતિમાં ખેત ઓજારોમાં હળના અવશેષો મળ્યા નથી, પરંતુ હળ આકારનું રમકડું મળ્યું છે. તેથી જાણી શકાય છે કે તેઓ ખેતીમાં હળનો ઉપયોગ કરતા હતા. લગભગ 2500 વર્ષ પહેલાંના સમયથી ખેતી માટે લોખંડના સાધનોનો ઉપયોગ વધતો જતો હતો. તેમાં જંગલોને સાફ કરવા માટે કુંવળીઓ, હળના ફણાનો પણ સમાવેશ થાય છે. ઉપરાંત દાતરણું, કુહાડાથી પણ તેઓ પરિચિત હતા. સિંચાઈ. સમૃદ્ધ ગામડાઓ વગર રાજાઓ અને તેમના રાજ્યનું ટકી રહેવું મુશ્કેલ હતું. એ રીતે ખેતીમાં વિકાસ માટેના નવા સાધનો, ધરું રોપણ મહત્વપૂર્ણ પગલાં હતા. તેવી જ રીતે સિંચાઈ વ્યવસ્થા પણ ઘણી ઉપયોગી સાબિત થઈ. આ સમયે સિંચાઈ માટે નહેર, કૂવા, તળાવ અને કૃત્રિમ જળાશયો બનાવવામાં આવ્યા. પ્રાચીન ભારતનું ગ્રામીણ જીવન. ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં ગ્રામીણ જીવનમાં આ પ્રમાણે હતું. ભારતના ઉત્તર ભાગમાં ગામડાનું વડું ગ્રામભોજક કહેવાતું. સામાન્ય રીતે એક જ પરિવારના લોકો આ પદ પર પેઢીઓ સુધી રહેતા. આ પદ વંશ પરંપરાગત હતું. ગ્રામભોજક મોટાભાગે ગામનો સૌથી મોટો જમીન માલિક. જમીન માલિક ભાડૂતી માણસો રાખી ખેતી કરાવતો. રાજા ગામડાના કરવેરા ઉઘરાવવાનું કાર્ય તેમને સોંપતો. તે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ પણ સંભાળતા. દક્ષિણ ભારતમાં 3 પ્રકારના લોકો રહેતા: મોટા જમીનદાર, નાના ખેડૂતો અને જમીન વગરના મજૂરો, જેને દાસ કહેવાતા. નગર જીવન. મોટાભાગના શહેરો 2500 વર્ષ પહેલાં મહાજનપદોની અધીન હતા. શહેરો કિલ્લાબંધીથી સુરક્ષિત હતા. ઘણા શહેરોમાંથી વલયકૂપ પ્રાપ્ત થયા છે, જે કૂવા તરીકે ઓળખાતા. આ વલયકૂપ શૌચાલય, નીક અથવા તો કચરાપેટી માટે ઉપયોગમાં લેવાતા હતા. ગ્રામીણ અને નગરના લોકો ખોરાકમાં ઘઉં, જવ, ચોખા, દૂધ, દહીં, ઘી, ફળફળાદી તથા માંસ, માછલીનો ઉપયોગ કરતા. પુરુષ. સ્ત્રીઓ સામાન્ય રીતે 2 વસ્ત્રો પહેરતા. શરીરના નીચેના ભાગનું વસ્ત્ર નીવી અને ઉપરના ભાગનું વસ્ત્ર વાસ કહેવાતું. ક્યારેક ઉપરના વસ્ત્ર ઉપર દુપટ્ટા જેવો અધિવાસ લપેટતા. પ્રાચીન ભારતમાં કલા સાહિત્ય. ઇતિહાસવિદો કલાને 2 ભાગમાં વહેંચે છે: લલિત અને બીજું નિદર્શન કલા. લલિત કલામાં ચિત્ર, સાહિત્ય, સ્થાપત્ય, સંગીત, માટીકલા વગેરેનો સમાવેશ થાય છે, જ્યારે નિદર્શન કલામાં નૃત્ય અને નાટકનો સમાવેશ થાય છે. 2 વિશે વિગતો આપણે જોઈશું. ભારતમાં સાહિત્યનો વારસો. સાહિત્યિક, ધાર્મિક, ધર્મેતર અને વિદેશી મુસાફરોના વર્ણનો એમ 3 ભાગમાં વહેંચાયેલું છે. ધાર્મિક સાહિત્ય. ભારતમાં ધાર્મિક સાહિત્યની પરંપરા ખૂબ પ્રાચીન સમયથી જોવા મળતી.